આકરી કસોટીયું મરી દેવી એને ખબર છે બધા બહુ દુઃખ પડ્યા ભાઈ મારા દાદા રામ તો મારી પાવન દેવીનું વૈયાનું હાઈટ્યું છે ભાઈ આજ ગેલી માલપા મારા બાપ રામ છે ને એ તો એક માણસ હતા પણ એમ કેવાય સતયુગની માલપા ઓલા જે રામ હતા ને તો ભગવાન હતા ભાઈ તો ભગવાનને પણ દુઃખ પડ્યું હતું ને 14 વર્ષનો વનવાસ આવ્યો હતો કેટલો ઈ રાજા રામને 14 વર્ષનો વનવાસ આવ્યો હતો અને આ મારા બાપ રામને તો ભોગે ભવનો વનવાસ હતો મારી નાય તો એને તો ભવે ભવનો વનવાસ હતો જગ્યાની માલપા જાટ ભાઈઓ હતા પણ જાટ ભાઈઓને માલપા વિણો વસ્તીને માલપા નબળું પાનિયું મારા બાપ રામનું નબળું પાનિયું હતું દેવીની જગત માથે મારા બાપ રામનું નબળું પાનિયું મરી પાવાની દેવી વિહળી મરી માહકદડી એનો કોઈ આધાર નતો કોઈ નતું મારી નાજેનું નતા કાકા નતા કટમ નતા ભાઈઓ નતું હગું નતું વાલું જૂની જગત પોતાની જેદી સોડીને મારી નાય એમ કહેવાય છે મારા હાકેરા કોળની અંદર દાદા રામ સૌપ્રથમ આગળની તો મિત્રો મને જેટલી આવડે છે એટલી વાત કરું પણ માંગરોળ પહેલા દાદા ગયા હતા એની દુઃખની વેળા આવી છે ને પાહે દેવીનો ભારતીયો દેવીનો કડિયો એ સમયની માલપા દાદા રામ અને મારી માં અમર એના ઘેરે છે બાઈ માણા મિત્રો દુઃખની વાતો કે નહીં કે પેટના પાંબડા કરવા હાટો તે જગ્યા જગ્યા માથે રખડાવા ટકનું મળે ટકનું ન મળે તઈ મારી નાચ ઓલા કેસી અને ઘોડે આ તો મારી પાવાની દેવી મારી નાચ મારી પાવાની દેવી આ તો પારસમણી છે પારસમણી લોઢાને અડે ને કંસન બનાવી દે હોનું બનાવી દે પણ પારસમણી અડી ક્યારે જ્યારે કોઈ રજ નો અડે કોઈ ઝાડા નો અડે રજ એટલે તારા મારા એ ઝાડ છે આપડા જે કવાના ઝાડ છે આ ઝાડા હટે ને તઈ દેવી અડે તઈ પારસમણી આપણને અડે જ્યાં લગી આ ઝાડા નો હટે ને મારી નાય તારા મારા ને ઝાડ આ તારું છે આ મારું છે દેવીની જગ્યાની માલપા દેવીને કવા નથી સારો લાગે આવા ઝાડા છે ને ઝાડા હટે ને તો દેવી રખોપા કરે એમને રખોપા ત્યાંથી એમ કહેવાય મારા બાપ રામ અને મારી માં અમર હાલતા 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 અહીંયા માટલીની જગ્યામાં આવ્યા છે બેહવા દો ભૂ બાબા ને બેહવા દે ભાઈ બેહવા દે મારી હોમીડાની શ્યાલ જંતરની જીવી મારી માળાના મુમની દેવી મારી હોમીડાની શ્યાલ જંતરની દેવી
પણ રંધણની જગ્યામાં બાવલ ગજનો વાવટો સડાયો મારી પાવાની દેવી મારી પાવાની દેવી મારા દાદા રામની દેવી મારા દાદા રામની બાવલ ગજનો વાવટો શિરો નમવા દેતી આધ રૂપિયા ઢીલું મત મજાવા દીદી લઈ મારા દાદા રામની દેવી માંગરોળ થી હાલતા હાલતા માટલીની જગ્યામાં આવ્યા પણ રાત જાય તો દી નો જાય દી જાય તો રાત નો જાય પોતાની ચિંતા નહીં તો દીવીનો કડિયો એને જોતા જોતા આંખમાંથી દડ દડ આહુડા પડી જાય અમરની પડાયુની દેવી મારી નાતા જગ્યાની માલપા જાજુ ને પણ તન નારિયેળ નો વ્યવહાર બાંધ્યો બેટા રાજનું રજવાડું હતું ને અને ભાંગી નાખ્યું મારી પાવાની દેવી અભિમાન કોઈનું હાલ્યું નથી ભાઈ અને જગતમાં કોઈનું હાલવાનું નથી રાજા રાવણ જેવો હતો ને એનું પણ અભિમાન નથી આવ્યું મારી વસ્તી હામો લાગ માંડે અને પાવાની દેવી જો લાગ્યા ને લાગ જો પૂરા પડવા દઉં ને તેથી મને રામની દેવીને મને ખોટ પડી જાય મારી લાય તો આવો માટલી ના હુબકાઈ દેવી મારા દાદા રામની દેવી મારા દાદા રામની માટલી થી હાલ્યા ઈટારી ના નવરંગો માંડવો નથી ઈટારીના નવરંગા માંડવાની દેવી કહેવાય છે મારી પાવાની દેવી કારણ કે બાપ પેલાના સમયની માલપા વડવા હતા ને બાપ એની પાસે નતા માયા નથી માયાનું જોર નતું લાકડીનું જોર નતું દાદા ભાઈઓનું જોર તેથી મારી પાવાની દેવીને એટલું કીધું કે મારે હા ભાઈ જ્યાં સમય મળે જ્યાં અમે હાલનું ટાણું થાય ને મારા દાદા રામ દેવીનો ભારત લઈ મારી લાજ હામો રાખી ખેડના લાકડા જગવે પૈની ગુગલી હવા છે નાળિયેર અને ધૂપનો ધુવાડો દેવા બેહે કે મારે સાંભળ હવા છે ને મારું ગુગલી નું પૂજ મારી ગુગલ નો ગાંઠિયો મારો તેલ નો તરસલો મારી દેવી મારા રામની
ગરીબી તને વાલી લાગી હોય મારા રામની તને ગરીબી વાલી લાગી હોય અવાશર ગુગલી નો હોમ મળે મારી ગરીબી તને વાલી લાગી હોય અટાણે તો મારું જગતમાં કોઈ ધણે નથી હા બળ મળે મારી પાસે નથી માયા નથી ધન मरी को भला मेलाड़नी दीवी मरा दादा रामनी दीवी के बेटे तेरी गरीबी हूं सही तो મને કે મને પાવાની દેવી ને કે મારી મને બીજું તો કાઈ નથી હું જગત માનો ધારો મારી દેવી मैं जगत छोड़ी मैं जगह मार मना भाइयों में भाव खुटो मरी देवी मरी वह नो आया भाइयों नो आयु हबू मना बाप रामनी देवी मना बाप रामनी देवी मरी वह नो आया भाइयों नो आयु हबू મારી પાવાની દેવીએ કીધું કે બેટા એ હારાનો હથવારો તો હાવ કરે હારાનો હથવારો તો હાવ કરે પણ હું રામની દેવી મારા રામનું જો બાવડું મૂકી દઉં ને તો મને પાવાની દેવીને મને ખોટ પડી જાય મને રામની દેવીને મારી લાય તો હા ઈટારી થી આયલા કોબ થી આયલા દરગરી ઘરની જગ્યાની માલમાં બસલાનો એમ કહેવાય સારો મુઠી ગણકો સારો સરે એની ગોણે ટકડું મળે ટકડું ન મળે મારા દાદા રામ મારી માં અમર અને 7 વર્ષનો મારો બાપ ગુરદાસ મારી માં દુકાનની માલપા જેદી સુખની માલપા સાહેબી હાંભરે અને દુખની માલપા દેવી હાંભરે જીણા જીણા બસલા જેદી ભૂખે ધાવું નાખતા હોય ને મારી નાય તેદી બાપની દેવી હાંભરે હો અરે મારી દેવી ક્યાં વઈ ગઈ મારા બાપ રામની દેવી મારા બાપ રામની દેવી મારી કાળિયા કોઠાના મારી કાળિયા કોઠાના મારી ગાડિયા રાવની દેવી મારા બાપ રામની દેવી મારી ના જીણા જીણા બસલા રોતા હોય તેથી આવા પીઢાર બેઠા હોય ને એને આંખમાંથી આહુડા પડી જાય ભલા ભુવા આ વસ્તી દેવી હાટું રોવે છે પોતાની હાટું નહીં હો મારી માં અમર રોતી હતી ને મારી નાયક તેથી જગતની માલપા એનો વેરાગ માત્ર ને માત્ર દેવી હાટું થતો 7 વર્ષનો રૂરદાસ રોતો હતો ને એનો વેરાગ થતો તો દેવી હાટું થતો અને કાળિયા કોઠાની માલપા બેઠો બેઠો મારો બાપ રામ રોતો હતો ને એ દેવીને કહેતો તો કમાડે મને શેતરતી લઈ મને શેતરતી એમ કેવાય ધરગલી જગ્યાની માલપા મારી પાવાની દેવીએ કીધું કે રામ હાલ બેટા હવે બહુ રખ્યો જગ્યા માથે ગયો અને તને ક્યાંય વિહામો મળ્યો નહીં ને પણ હાલ ને બેટા
તને એક ગામ છે કે મને કેને કઈ તરગળી ગામ છે, અહીંયા હડપદર ગામ છે, એ હડપદર ગામની માલપા જા અને ત્યાં ઝૂંપડું વાળ, ત્યાં ઝૂંપડું વાળ પછી હું પાવાની દેવી ત્યાં તને જવાબ દઉં, હું થાક્યાનો વિહામો ત્યાં બનવું. જા મારી માં બરબાદ કરે મારા દાદા રામ વાત કરે કે મળે આ તું હું કે અહીં હળદરની જગ્યાની માઇલ પર રહેવા જાવું મળી. ત્યાં તો રાજાનું રજવાડું, ત્યાં તો રાજાનું રજવાડું મળે, ત્યાં અમારાથી નો રહેવાય. મારી માં મને વાત કરે મારા રામ આપણી દેવીએ કીધું છે હાલ લે જાઈ, હાલ લે જાઈ, હાલ લે આપણી દેવીએ કીધું છે. અને આપણી દેવી કે ને ખરેખર બાપ જગતની માઇલ પર ડગલે ને પગલે હાલું ને સાલું મારી દેવી મને સાંભળે. કારણ કે મારા દાદા રામ મારી માં અમર કહેતા હતા મળે જગતને માલમાં મળે હારાનો હોવ ધણે હો, અમારું નબળનું જગતમાં કોઈ નથી. કારણ કે અમારી નાચ બે માણાનું એક મત, નર નારી એક મતા તો સ્વર્ગે સતા. એમ દાદા રામ મારી માં અમર 7 વર્ષનો મારો બાપ રૂદાસ પોતાનો બસકો બાંધ્યો હડપદરની જગ્યા માંથી આવ્યા. આની આ જગ્યા, આની આ જગ્યા, અહીંયા થંભ ઉભો તો મારી નાય, આ થંભે દેવીનો કંડિયો ટીંગાડ્યો. અને દાદા રામ પાસે નતા માયા, નતું માયાનું જોર, એની પાસે નતા રૂપિયા, પણ એની પાસે 2-5 ગાવડી હોય છે. અને ઈ ગાવું કેવી મિત્રો, પેલી વેગડ ગા જેવી હો, ખાંડું એવું ખાખરે ધણો એવું ધણો હે, જેના દૂધડીએ દીવા બળે. આ કહેવત રહી ગઈ છે, દૂધે દીવા બળે. ઈ ગાયના દૂધ દોય એમાંથી છાશ બનાવે અને એમાં વલોણું હાકે, માખણ માથેથી તારવી એનું ઘી બનાવે. અને ઈ ઘીના દીવા મારી પાવાની દેવીને કરતા હો મારા દાદા રામ. અહીંયા દાદા રામ મારી માં અમર 2-5 દી થયા. રાજની માલિપા ખબર પડી, રાજની માલિપા ખબર પડી. કામદારોએ વાત કરી રાજાને કે બાપુ આપણા ગામની માલિપા દેવી પૂજક વાઘરીના ઝૂંપડા છે, એક ઝૂંપડું રામ કરીને વાઘરી છે. અને એની પાસે ગાવું એવી છે કે ભલામણા એની હામું જોવાય ને, એની હામું ન જોવાય. અને એવી ગાવું ઝૂંપડામાં બાબુ નો શોભે. બાબુ તમે ધારો તો શું નો થાય, એવી ગાવું તો આપણા રજવાડાની માલપા હોય ને, આપણું રજવાડું ખીલી ઉઠે હો. આમ કઈ રાજાને વાત કરી, રાજાનો હુકમ સીધો કે જાઓ
એ રામ વાઘરીને કહે છે રાજની માલપા હાજર કરો. બે પાંચ માણસો આવી રામદાદાને કીધું કે બાપા તમને રાજની માલપા બોલાવ્યા છે. હે રાજનું તેડું એવું અરે મારી જીવી પાવાલી. મારા દાદા રામ અમરમાં હામું જો કે અમાર હું તને નતો કેતો અહીંયા રાજનું રજવાડું છે ત્યાં ન જવાય. રાજનું તેડું આવ્યું છે. અમરભાઈ કીધું પેલા કાંઈ વાંધો નહીં જાવ તો ખરા. હું લેવા તેડાવ્યા છે. મારા દાદા રામ તેની ભાગ્યા પગે પોતાનો પગ પડતો નથી. કારણ કે રાજનું તેડું આવ્યું છે ભાઈ. રાજની માલપા જઈને ઉભા રહ્યા અને રાજા હામો ઢોલિયા માથે બેઠા કે બોલો બાપુ શું છે શું લેવા તેડાવ્યો. એટલે રામજી મેં વાત સાંભળી છે તારી પાસે ગાવું છે. હા બાપુ મારી પાસે ગાવું. કે બોલ આ ગાવું મારે જોઈએ છે. તેથી મારા દાદા રામે નબળો નિહાપો નાખી ઈ ગાવડિયું મારું નાનું છે મારી દેવીનું. મારી નમુડિયાની મૂડિયું છે. મારી પાસે પૈસા નથી અને ઈ ગાવુંનું દૂધ દોઈ અને બાપુ એમાંથી ઘી તારવી એનું ઘી બનાવીને મારી દેવીને દીવા કરું. ઈ ગાવું તમને ન દઉં બાકી માગી લ્યો. અમારા ખોળિયાના સાંભળા ઉતારી તમારી પગની મોદડી હું તમને પહેરાવું. બાકી ગાવું પણ રાજા વાજા ને વાંદરા મિત્રો હઠલીએ ને કોઈ દી મેલે લેવો. રાજાને રીહ સડી કે કાંઈ વાંધો નહીં ગાવું નથી દેવી ને. કે ના બાપુ તમે કહેતા હોય તો આ ગામની માલ પર રહો અને તમે કહેતા હોય તો તમને ઘર વેરો તમને દેતો જાવ પણ બાકી ગાવું નહીં દેવું. કાંઈ વાંધો નહીં કે જવા દો. રામ દાદા એમ કહેવાય ત્યાંથી હાલતા હાલતા પોતાના ઝૂંપડા આવ્યા. ત્યાંથી રાજની માલ પર વાતો થવા પડે. આ રામ વાઘરીને કે હવે ધ્યાનમાં રાખજો. હવે વાકમાં આવે ને તેથી એની વાત છે. મારી દેવી ક્યાં ગઈ પાવાજી મારી રાણી મંગળના વેરાગની દેવી મારી રાણી મંગળના વેરાગની દેવી મારી માં પાવાજી દેવી. ધીરે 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 એક દી જાય, બે દી જાય, ત્રણ દી જાય, અઠવાડિયું 15 દિવસના દાડા થયા. તા મારી માં અમાર દરરોજ ઓલી ગાયું દોઈ અને કે સાઈસ્યા એમાં વલોણું હાકે ને સાઈસમાં બેનું દીકરીઓને ખબર હોય કે સાઈસની માલ પર વલોણું હાકે લાકડાનું હોય. લાકડાનું વલોણું ભાંગ્યું મિત્રો. ધર્મને વાતું રાખવી, ધર્મને રાવ રસવો. અને દેવીએ કીધું તું મારા દાદા રામ કે મારા રામ તું વન ભટકતો આ જગ્યાની માઇલ પર એવો છે. મારા દાદા રામે કીધું તું કે મારે મને એવું ગામની માઇલ પર મને વિહામો દે. એવા ગામની માઇલ પર વિહામો તને દેવરાવો છે કે જ્યાં કાના માતર ન હોય. આ હડપદળ ગામ કાના માતર નહીં. ધર્મને રાવ રસવો મિત્રો. સાહીનું વલોણું ભાગ્યું. મારી માં મારા વાત કરે હા ભણો. મારી દીવી પોતાના ધણીને વાત કરે. પેલા હાવળો આ સાહીનું વલોણું ભાઈ ગયું. જાવ ને
પૈસા તો નતા તો બજારમાંથી વલોણું બીજું નવું લે ને શિવની માઇલ પાયલા જાવ ને એક લાકડું કાપ્યો તો વલોણું બનાવી નાખ્યું માથે દુઃખ પડવા લખેલું એ મરી જેવી માથે દુઃખ પડવા લખેલું મારા દાદા રામની માથે કસોટી આવી સત્ય હોય ને એની માથે કસોટી હોય હાસા હોય એની માથે દુઃખ હોય ભલા ભુવા હાસા હોય ને એની માથે દુઃખ હોય પણ કોઈ દી પાટાનો બાંધનારો પીડાને નથી જાણતો દુઃખની વાત જેવીને ખબર હોય માણાને ન ખબર સુખ્યો હોય ને યારે સુખની વાત થાય આવા દુખિયા હોય ને એની યારે દુઃખની વાત થાય મારા દાદા રામ મરનાજ હની હાજનું ટાણું દીદિયા જગ્યામાં પાદરની માલિપા એમ કહેવાય વડલો ઉભેલો અને વડલાની માલિપાથી વડવાઈ ઉતરેલી વડવાઈનું એમ કહેવાય એક લાકડું કાપ્યું એ લાકડું જ્યાં કાપ્યું ને તો સાડીએ માણસ સાડીઓ કરી આજ રામજીડો કેસે લાગમાં આવી ગયો છે આજ રામજીડો લાગમાં આવી ગયો છે રાજની માઇલ પર જઈને સાડીઓ કરી આવ્યા અને લાકડું કાપીને જ્યાં ઘેરે આવ્યા ને રાજની માઇલ પર સાડીઓ કરી અને રાજના સિપાહીઓ આવ્યા હો રાજાનો હુકમ સીધો કે જાવ એ રામને લઈ આવી અને કાળિયા કોઠાની માઇલ પર હાથમાં હથબેડિયું પગમાં હડબેડિયું નાખી અને કોયડાના માર મારો તૈયાને ખબર પડશે કે મારા રાજની માઇલ પર રહેવું હોય ને રાજના સિપાહીઓ જે આવ્યા મારા દાદા રામ બેઠા છે હટ બાવડું ચાલી લીધું અને હાથમાં હથકડીયું નાખી દીધું પગમાં હડબેડિયું નાખી દીધી અને ખેસી અને કાળિયા કોઠાની માઇલ પર નાખી દીધી આનો આજ કાળિયો કોઠો હયાતમાં છે ને હડબદની જગ્યામાં મારા દાદા રામને હાથમાં હથકડી નાખી પગમાં હડબેડિયું નાખી અંધારી કોટડીમાં નાખી દીધો અંધારી કોટડીમાં નાખી આવા દુઃખ જેની માથે પીડા હોય ને મારી નાતી એને ખબર હોય સુખ્યાના હું દુઃખની ખબર હોય તા અહીંયા ઝૂંપડાની માલિપા મારી માં અમર માથાની ભગરી લટ્ટુ છૂટી મેલી હો માથાની ભગરી લટ્ટુ છૂટી મેલી અને હાથ વરોનો મારો બાપ ગુરદાસ હતો ને ઘોડિયાની માલિપા ફૂટેલો મારી માં અમર પડાયું કરે ક્યાં ગઈ મારી બાવાજી આખું વિસી ગઈ આખું વિસી ગઈ
મારી વિહા બદલી જેવી વિહળી તું ક્યાં વહી ગઈ એક દિયા ક્યું વિસી જાતી નહીં આ ક્યું વિસી જાતી નહીં આજ મારી વસ્તી માથે દુખાયું હોય અને મને વિહળીને હાથ કરો મને રામની દેવીને હાથ કરો મારી વસ્તીના દુઃખની માલ પાછો ભાગ ન લઈ લાવ તો મને રામની દેવીને ખોટ પડી જાય મને વિહોજ ને હો મને હા મારી માં મને પડાયું કરે મારી દેવી રેવા દલે સુખનું સપનું જોયું નથી મારી દેવી અમારી માતે દુખની ઘાટ્યું એવી અમારી માતે દુખની ઘાટ્યું એવી મને મારી માં અમર પડાયું કડક મારી જગતની મહેલ પર સુખનું સપનું જોયું નથી અમે વન વન ભટક્યા જગતની મહેલ પર ક્યાંય અમને વિહામો મળ્યો નહીં અને આ જગ્યાની માલપા આવ્યા અત્યારે પારકા પાદરની માલપા લઈ આવીને માડી અમને કમોતે મરવા તું બેઠી ને મારી માં મને પડાયું કરે માથાની ભગરી લંડુ પીખવા બડી રવાના મારી દેવી રવાદે મારી દેવી મારી પાવની દેવી ક્યાં આખ્યું વિસી ગઈ આવા સમયે આવી વેળાએ અટણ મારી પાવાની દેવી ખાવા ઉતરી હોય અને આજ મારી નાત મારી વસ્તી મને ટકોરો મારે અને જો મારું પેઢીનું કુન જવા દાવ ને તો મને રામની દેવીને મને ખોટ પડે છે મને ભગણી સુખનું મને સપનું મને મને ભાગણી મને સુખનું સપનું મને આવ્યું નહીં મળે મને અમરના સુખનું સપનું ઘણી વીતી ઘણા પીડા ઘા હવે મારે શું બાકી રહ્યું શું લેવા માંડી રે વાદે તેથી મારી માં અમાર ભૂલના બકુડા ભરી મુઠા ભરી માથા માથે નાખવા મળી કાળો વિલાપ કરવા મળ્યો પારકા પાથરમાં વસતી ને લિયાવી લૂંટાવા બેઠી મારી દેવી મારી દેવી આવો કળાપ કરતી જાય હાથ વરાના રુદ્રાસ ને હિસકાવતી જાય દેવીને ઓશિયાળા ટકોરા મારતી જાય આને દુઃખ કહેવાય જોશી બાબા જગતને માલપા જેના ભાગની અંદર સુખ અને સુખ જેને દુઃખ અને દુઃખ પાટાનો બાંધનારો પીડા નથી જાણતો એમ જેને વિસીના ડંખ લાગ્યા હોય જેને માથાના હબાકા નીકળ્યા હોય જેને દેવીના દુઃખ જેને જોયા હોય ને એને ખબર હોય મારી પાવાની દેવી ક્યાં તું હિમાળો સેવી ગઈ ક્યાં મારી હિમાળો સેવી ગઈ રેવા દે વસ્તીને કમોતે મરવા બેઠી
મારી જગતની માલપા આજ રાજનું તેડું આવ્યું અને તારા રામને આજ કાળિયા કોઠાની માલપા પૂર્યો છે યાર મને શું થતું હોય છે તા મારી નાદ કાળિયા કોઠાની માલપા મારા દાદા રામ આ મારી નાદ હાથમાં હથકડ્યું પગમાં હડબેડ્યું અને કોયડા હોય માર મારે તેથી મારા દાદા રામ દેવીને શું કે છે મારી પાવાની દેવી ઓલા હોમીડા જો તને કોણ મનાવે તને કોણ મનાવે અરે હવે હોમીડા માગણ જેવો તને કોણ મનાવે તું કદાચ હિમાલય વહી ગઈ હોય ને તો પણ તને હિમાલયથી પાછા વાળા જગતમાં કોઈ નથી તારી ભૂલમાં વહેલ મળે તો તું કહી લે તું મને મારી નાખીશ ને તો તારા હાટું મારી કુરબાન સૌ જા પણ રહેવા દે મારી આ રાજાના હાથે મને સુલેવા મને મરવો આ હળદની જગ્યાની માલપા મારી રહેવા દે અને અહીંયા મારા દાદા રામ કાળિયા કોઠાની માલપા એમ કહેવાય ત્યાં પોકાર કરે અહીંયા મારી માં અમર રુદન કરે અને તેથી 7 વર્ષનો મારી નાત 7 વર્ષની ઉંમર ઉદાસની ઓડિયાની માલપા હૂતો તો ને દેવી ન્યા જઈને ઊભી રહ્યો ઓડિયાની માલપા રુદ્રાસ પાસે જઈને ઊભી રહી અને હુબકા લેવા માંડી મારી દેવી પાવાની આવી ગઈ મારા બાપ 7 વર્ષનો રુદ્રાસ હુબકા લેવા માંડ્યો ત્યાં મારી દેવી રેવા દે મારી અમર હાથમાં ખાડાને ખબર લઈ અને મારા રામના વારે આવશું અને કદાચ આ હડપદલનું રાજ આ હડપદલના રાજની માલપા રાણીઓ ધૂણાવું ઘોડિયાની માલપા બાળ ધૂણાવું અને કાળિયા કોઠા રાજની માલપા જો ગાડીઓ માર નો મેલું ને તો મને રાવની દેવીને ખોઈડ પડી દે મારી હિદાયત હો ખોઈડ પડી દે મારી હિદાયત હો અને આજ હડપદલની જગ્યાની માલપા બેઠા હોય મારા દાદા રામની દેવી જમવા ઉતરી હોય અને મારા દાદા રામની દેવીના ભુવા અહીંયા બેઠા હોય બઢિયારા અહીંયા બેઠા હોય અને મારી પાવાની દેવીનો ટપોરો જ્યાં પડે અને બેટા જો ખમાની દેતી જો પાછી પડી જાવ તેથી આ જગ્યાની માલ પર મારી પાવાની દેવીના નામ લો સાડીઓ બાંધજો મારા દાદા રામની દેવીના નામ લો લાજુ લૂટાવા દેતી નહીં મારી વિહા ભદલી દેવી વિહળી મારી કળલી વધાવનારી મારી કળલી વધાવનારી મારી વિહા ભદલી દેવી વિહળી મારી વસ્તી જગતની માઇલ પર માંગણી માંગે અને બેટા જગ્યાની માઇલ પર જો દીકરાનો ખજાનો નો ખોલી દઉં ને તેથી મને રામની દેવી મને વિહળીને મને ખોટ પડી જાય મારી લાજ વિહળીને મને ખોટ પડી જાય મારી લાજ કાળિયા કોઠાના ગાડિયા રાવની દેવી કે બેટા જગતની માઇલ પર ખબર કેમ પડે હળવદની જગ્યાની માઇલ પર હું રામની દેવી આવી છું આ રાજાનું રજવાડું છે ને પણ એક દિન સમય હું રામ ગરીબની દેવી મારી નાય તો વિહળી એ રજવાડું છે ને પણ જો શમશાન ન બનાવી દઉં ને
તો મને વીહળીને મને ખોટ પડી જાય, મને રાહુલની દેવી લે મારી ભાંગલ તીરના દાણની દેવી, મારી ભાંગલ તીરના દાણની દેવી, મારી માં એ દાણની દેવી, મારી હાકરિયા ટોટાની દેવી હગત ભાઈ કે બેટા કોઈ રાવા જાગે, કોઈ દેતડા જાગે અને મારી વસ્તી માથે કોઈ થપાટનો ઘા કરી જાય, તેથી મારી વસ્તીનું ઉપરાણું બની જો આ જગ્યા માલિપાતી જો હાથી ન થઈ જાવ ને, તેથી મને રામની દેવી, મને હાકરિયા ટોડાની દેવી, મને હકત ને મને ખોટ પડી જાય મારી. લે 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 આ જગ્યામાં મારી ભુવા પઢિયારની જોડી અમર ભલાવી દીધી મારા બાપ રામની દેવી મારા વલી લે મારા વલિયા. આવડે ઈગદી અજગ્યામાં મારા ભીંડી વળના વાળ રવા દે મારી દેવી, મારી વસતી ને રોવા દેતી નહીં, મારી વસતી ને રોડાવતી નહીં, એને રોતા ને સાના કોણ રાખે મારી દેવી. રવા દે મળે હવે મારી શેલી પછાડી જાઓ. વલિયો હવે ખડ્યું પાન કેવો મળે, મારી પાબડું પાન હરી, મારી તારી પાસે રૂપિયા નથી માંગતો, તારી પાસે માયા નથી માંગતો, મારા દાદા રામની દેવી અમારો કાસો નિભાડો, મારા ઝીણા ઝીણા બસલા છો. મારી ઝૂંપડી ગરીબ મારી દેવી, અરે હું ગરીબ, મારી વસ્તી ગરીબ, મારા બાપ રામની દેવી, મારી ઝૂંપડી ગરીબ. કે જા બેટા અમારા ઝીણા ઝીણા બસલાની જો માયા મૂકી દઉં અને ખુંદડી માયલો જો વડાપનો લો લાવું, એકદી મારા બાપ રામના ભાગલે ગઈ એમ જો તારા ભાગલે નો આવું ને
તો જગ્યાની માલપા મારા દાદા હાથ વરસના રૂરદાસની દેવીને મને ખોઈટ પડી જાય, મને રામની દેવીને મળે. હવે હું મારી જવાની વેળા, હવે જીવો એટલું જીવવાનું નથી, પણ મારા હયાતની માલપા આ મારું ભુવાનું મારું પડિયાનું પૈત મારા પલિયાને હોપતો જાઉં છું, મારા પલિયાને ઢીલું કરતો જાઉં છું. મારી નાઈ તો મારા પલિયા મારી દેવી પાસે મારી દેવીનો થઈને રહી ગયો, એની સામો ભાવ રાખજે, એની સામે ગરીબી રાખજે. અને એક દિને સમય જો આ જગ્યાની માલપા તારી રાખની રાડ્યું નો સાંભળ્યો તો આ જગ્યાની માલપા મારા દાદા રામની દેવીના નામનો સાડીઓ બાંધ્યો. શું લેવા રોસ અને ઓર તો લાવા દેતી નહીં મારી દેવી, ઓર તો લાવા દેતી શું તને ઓરતો છે કે મને આ ભાઈ હું શોખનો ભૂવો નથી થયો, હું શોખનો પઢિયાર નથી થયો મારી દેવી, શોખનો ભૂવો નથી થયો, શોખનો પઢિયાર નથી થયો. મારી વસતી મારી દેવીની બોલી માથે પડી રે, મારી દેવીની બોલી માથે. આમળે આમળે જગતની લાલચ કરવા દેતી નહીં હો, આ તારી વસ્તીને ઓરતો લાવવા દેતી નહીં. અને આમાં કદાચ તારી માથે ઓરતો રાખીને બેઠા છે ને મારા બાપ રામની દેવી, એની હામું જોઈજે હો. તું જ મારી માયા, તું જ મારી મૂડી, તું જ મારો લાડનો ખજાનો, તું મારું ઉપરાણું, તું જ મારો નાણા વગેરેનો વકીલ મારી દેવી. આજ મારી વસતી માગે આ જગ્યામાં રામની દેવી, એની માંગણી પૂરી કરવું નહીં તો મને રામની દેવી રે. જોજે આ રોવે છે, આ તારી વસ્તી રોવા દેતી ને હમણાં. લાવો મારી વસ્તી એ અટાણા જગ્યાની માલપા મારી વસ્તી કદાચ મને સંભાળવા બેઠી છે ને, મને ગરીબનો મને મુઠ્ઠી કણકો મને ખવડાવવા બેઠી છે ને, પણ મારી વસ્તીનો મારા દાદા નાજાની વસ્તીનો મુઠ્ઠી કણકો ખાવા બેઠી છે મારી નાય. એક દી મારા દાદા રામની દેવીની બોલી કે લાવો મારી નાજાની વસ્તી, મારી ત્રણ નારિયેળની બોલી. આ ત્રણ નારિયેળનો વ્યવહાર આ જગ્યાની માઇલ પર મેં બાંધ્યો છે રામની દેવી એવો. આ બેન મારા વલી બુવા, આ ત્રણ નારિયેળની બોલીનો વ્યવહાર
અને આ જગ્યા માથે કદાચ જો હદાવત નો બાંધી દઉં મારા વીણો ઝૂંપડા જો લો વધારી દઉં મારા દાદા રામને તો દુનિયાની માલમાં મને રામની દેવીને મને ખાધું ખોટું. હા મળે રોજ કમટાઈ અને રોજ કમટાઈ ને મારી બાબાજી દેવી રામલી દેવી હો મળે દાદા જહના સકન મારો હાર ધણી મારો હારેલ પાલિયાનો ધણી પણ મારી માં અમરે પોકાર કર્યો હતો ભલા બુઆ 7 વર્ષના મારા બાપ સુરદાસે પોકાર કર્યો હતો અને જેમ મારી માં અમર હતી ને મારી લાય એના ખોળે 7 વર્ષનો સુરદાસ હતો એ મટાણે તારી હોવાળું દીકરા હાટું માણે રોવે છે એની હામું જો મારા દાદા રામની દેવી આ તારી વસતી રોવે એની રોત કમટાડ ને એની રોત કમટાડ ને હાલ મળે મારી આખી આંધાપો લઈ જતી ને હો જો આપે આ જગ્યાની માલપા આવી હોય અને કાળિયા કોઠાના જો ગાંડિયો રાવ તે રસ્યો હોય મારા દાદા રામના ભાગલે જો આવી હોય તો અટાણે તારી વસ્તીના ભાગલે તારે આવવું પડે અને તારી વસ્તીને અટાણે તારે ખમા દેવી પડે હો તમારી વસ્તી માંગે અને જો નામા ધારી જો આ જગ્યાની માલપા દીકરા નો દઉં ને દીદી મને નામની દેવીને મને કોઈટ પડી જાય મને પાવાની દેવીને મારી નાય દો પાવાની દેવીને મારી નાય દો હે એકવાર મિત્રો બધાએ મારી પાવાની દેવીને બધાએ માં કઈ બધાએ હાથ પાડો બે હાથ ઊંચા કરી બધાએ બે હાથ ઊંચા કરી અને પાવાની દેવીને હાથ પાડો હાલ મારી તારી વસ્તી અટાણે રોવે છે એ તારી વસ્તી ને ખમામાં ખોટું લાવા દેતી નહીં મારી કાળિયા કોઠાના ગાંડિયા રાવની દેવી મારા બાપ રામની દેવી હાલ હાલ એ હા મારો નાણા વગર નો મારો વગર
પૈસાનો ડોક્ટર બની ગઈ મારી દેવી કે મારી નાચ મારી વસ્તી એ જગતના ડોક્ટર ના પાડતા હોય ને પણ મારી નાચ લાવો મને આ જગ્યાની માલપા કોઈ મને દુખ્યા બતાવો મને પાવાની દેવી મને રામની દેવી ને અને આ જગ્યાની માલપા એકદી જગતની માલપા જેમ 7 વર્ષનો ઉદાસ હતો ને મારી નાચ જો એવી વસ્તી આ જગ્યાની માલપા દીકરાનો ખજાનો નો ખોલી દઉં ને તો મને રામની દેવીને મને ખાતું ખોટું થાય દેવીને મને ખાતું ખોટું થાય આ વસતી ને રોડાવતી નહીં નવો શિયાળા એ યાહુડા પડવા દેતી નહીં નવો શિયાળા આહુડા પડવા દેતી મારી તારી પાસે નો રોવે તો જગતમાં ક્યાં રોવે અને મારી તારો ઓરતો નો કરે જગતમાં કેનો થાય હે હા આપણે કાળિયા કોઠાની માઇલમાં બેઠા બેઠા મારા બાપ રામે જેથી પોકાર કર્યો હતો ને મારી ના એવો પોકાર બધાય બે દુસા કરી બધાય એવો પોકાર કરજો અને એવી રાઈડ પાડજો બધાય એવી રાઈડ પાડજો એ હાલ મારા બાપ હામળ ને દેવી મારો 52 પન્નાનો હિસાબી મારી કલમ વાળે આ જગ્યાની માઇલ પર જહનો ભાગ્ય તું બની ગઈ છો મારા બાપ હામળ ને દેવી હાલ મળે અને આ જગ્યાની માઇલ પર આ તૈલ નરેલનો વ્યવહાર બાંધ્યો છે ને તેથી મારા દાદા હામળ ને દેવી આ જગ્યાની માઇલ પર અમર વાતો માંડી ગઈ છે કે મારી નાચ કોઈ નબળું પાણીઓ આવે અને નબળા પાણીએ જો સાહીના ભૂહી કંકુના અક્ષર જો માંડી દઉં ને હા મળે હા રામની દેવી આજ ગયા મારા બાપ રામની દેવી તારી માયા મુકાતી નથી આંબો હુકાઈ ઢાબર વળી ગયો છે કોયલ બેઠી ટમકા કરે છે પણ જોજે હું મળે બોલી બીજી બોલી પડવા દેતી ને માંડી બીજી માંડવા દેતી નહીં રજવાડું તો ભાગ્યું મારીને કાળિયા કોઠાના ગાંડિયા રાવની દેવી કહેવાય અમર વાતું રહી ગઈ ને ભલે ભુવા તેથી મારા દાદા રામની દેવી અમર વાતું રાખી આ રાવ રસ્યો તેથી મારા દાદા રામને કીધું કે લાય બેઠ હવે મને આ જગ્યામાં બેહાડ એક દી તું કેતો હતો ને તો મારી રોતક તો મટાય હવે મારે કેટલું રખડવું જગ્યા માથા મળે હું રેખડું ક્યાંય મને વિહામો મળ્યો નહીં હવે મારી શેલી પછેડી હવે હું કાલે રહું કે ન રહું હું કાલ ગયો જઈશ મારે પણ મળતા જીવતા એક મારી દેવીની મુઠ્ઠી થોડુંક ખવડાવતો જાઉં તેથી મારી પાવાની દેવી મારી માં વિહળી હકતરી આ જગ્યામાં આવી ઉભી કે લાય મારા રામ લાય અવળા હાથે આપ મને આ જગ્યામાં હળદરની જગ્યામાં જો હવળા હાથે તારો કણુકો ખાઈને ખમા ન કાઢ તેથી મને રામની દેવીને મને ખોટ પડી જાય અને આ જગ્યામાં એકદી પાવાગઢ જેવું ધામ ન બનાવી દઉં મારી નાચ
રામનો જો ગરીબનો પાવો આ જગ્યાની માલપા જો હુનો પડવા દાવ અને પાવાગઢ જેવું ધામ ન બનાવી તમને તો મને રામની દેવીને મને કોઈ પડી જાય હો. મારી હોમેડા મારા બાપ રામની દેવી એ જગતની માલપા વગર વાગે દેજી મારી નાયત વગર પૈસાનો વકીલ બની મારા બાપ રામના ભાગલા જઈને ઊભી રહી અને તેથી એમ કેવા સોડાવીના જગ્યામાં લાવીને આખું જગતને ખબર પડે ને એમ મારા બાપ રામે આ જગ્યાની માલપા દેવીને મુઠ્ઠી કણકો દીધો. પણ મારી નાચ કોઈ રાવા જાગે કોઈ દેદડા જાગે અને મને રામની દેવીને હાથ કરો અને જો સીમાડો સાંડવા તમને તો મને રામની દેવીને મને ખોટ પડે છે મારી નાચ. મને તણ નારિયેળનો વ્યવહાર અમર બનાય રામની દેવી બોલ બોલ મળે